કોઈ જગ્યામાં કોઈની ગરીબી જાતી નથી મારી જે જગ્યામાં કોઈ નમતું જોખી દે એના ઘર આગળ હાજા હોય હગાની માલપા ભાઈઓની માલપા જેને નમતું સાંભળું રાખે અને જીવન જીવાય છે એનો અમર આમો ઉગ્યો છે ભાઈ સુખમાં બને સાઈબી દુઃખ પડે દીવી હા બને આ જગ્યામાં દેવી હાવ થાય કોઈ વ્યવહાર વિશે કોઈ બોલ્યું છે મારા દાદા રામજી બાબાનો મહિમા વડાણા પણ પ્રગતિની મહિમા નાન બાપા ભોનામાનો વ્યવહાર મારા બાપ વીરભટ્ટની પેઢી કહેવાય એમાં દાદા રામજીનો નબળો ભાગ આજે વર્ષો पास पसी बारी नाइटी से दादा रामजी बापा ने जारे एमनो अवसान छे અને ત્યારે મારી નાઈટે જીવો જીવો ગણગણ કર્યો અમારે ફલસુ બાપા આજે હયાત છે દેવીને પૂછવા માંડ્યા વસ્તી કીધું માં અમારો મોટો ધોકો દેવો છે મારા બાપની દેવીને પણ દેવી તો મન ગળી છે મારી ના વસ્તીના મનની મલબા પડી હોય દેવીને ખબર પડી જાય અને પાંચ પછી મારી નાયક પાસે મારી પાવાની દેવી મારા બાપ નાન બાપા ભોલાબાની દેવી બોલી ગઈ અરે મારી નાયક મારી વસ્તી શું પૂછો મને આજે જમા એક માણસ મનકા થઈ ગયે કોઈ જગ્યા ભોંગો મારી માં ચાર બયું હોય ને દેવી હોય દિલવાની અકલી મારી માં આય બેઠી ઈ દીકરીના સુખ सुखी लाली ये दुखी जा जब सोलगा करमनी लागे लड़ाई हम तेरे दिल મારી નાજા એની હોય કોઈ બેઠી દેવીને પૂછવા તમારા બાપ નાન બાપાની દેવીએ વાતો પાડી કે દુનિયાની મહિમા કદાચ મારો મજાક હો જાય
મારી નાયકની વસ્તુ તો હોગ હોય પણ મને દેવીને 100 મહિનાનો હોગ છે મારી નાયક દેવીને 100 મહિનાનો હોગ મારા બાપ નાની આવા સમયે ધર્મ બોલ્યું શું પણ ધર્મ બોલ્યું બીજું બોલ કોક સમયે એવો સમય આવે એવી વેળા દેવી બોલી કે મારા રામજી જેવું મને છાળો ન મળ્યા પેઢી માતા મારું માનું મનાલ મચાતાય નહીં યા મારા માન સલામ એટલે મારી નાયકે કીધું મને આ 100 મહિનાનો ભોગ કરી બેઠી ને વસ્તીની મારી પાસે ધાર સુધી મરી 100 મહિના ખેતી થાય 100 મહિના તો હમણાં વસ્તીના 100 વર્ષ જેવા લાગશે ત્યારે મારા બાપને દેવી દર્શન પણ જગતમાં કીધું છે મારી નાયક पर मैं मीठा किरदार सचना कोई सुखे आया परदनी दिजामा जुनी दिजा मारा बाप वीरभन મારા બાપ વીરભણની ये बेटी નું માંડું મનાવના બાપ નાની બાપા પુનામલી દેવી બોલે મારી વસ્તી મારા તોર માથે આવી અને મારી રજામાં મારી મરણી નો કરો અને મને નાનાની દેવીની હાલવા કરો અને મારાથી 5 ગ્રામ પાસાની વાતો કરો જગતની મારી પાસે તમે કયો ઈ નોકરી દઉં ને એ ગોરબોલી દેવી કોઈ બીજા મહિલા મારી મારા વાલા ગયા બધે ડાયરા પડી ગયા તેથી આજે કાલ અમારા ખાઈને બેઠી છો મારા બાપ મોદી દાદાની વસ્તી મુઠ્ઠી ઘણો પોદને બેઠી બા કે આવડે બેટી માથે મારી વસ્તીનો એક લોકો ખાય અને મૂળો માની અને અમીનો વટકાર લઈને આ જગ્યામાં તો બાવળનો વાવકારો ચડાવી દઉં તે મને નાના બાપુના મને દેવીને ખોટ લાગી જાય ઉંદર આવી
અને ટાઈટલ ધરજો બધો હંસના ખોળાની મલકા આવી કરવા માંડ્યો. અરે હંસને હંસલી બેઠા હતા. હંસલી કીધું સ્વામિનારાયણ ગમે એમ તો આ જીવ ધરવું છે એને આપણો વાંસરો આપો છો. હંસ રૂપે જેનો આત્મા હોય એ કોઈ દી કોઈને ધકારો ન મારે. અને ત્યારે હંસે જા ઉંદરને પોતાની પાંખની મલકા હુકમાં પોતાની હોડમાં હતા લીધો અને હંસને હંસલી જા સુખની વાત કરતા અને ઉંદરે બેઠા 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 હંસલાની પાંખો કાઢી નાખી. બહુ જા ઉંદરે હંસલાની પાંખો કાઢીને પીસરનો ઢગલો થઈ ગયો. એમ અહીંયા પરથી જામા મારા બાપ નાના બાપા પુનામાં હતા. એ હંસને હંસલી નાય હસને હસલી હતા. તારે હસલી કાઢા અમારા સુખિયા માત યા દુખતા જાણવા પૂજા મારા બાપ નાના બાબા બહુ ગરીબાઈ બોલ બોલશો. માંગી બીજી કાળી મજૂરી કરી પોતાના બસલાના પેટ ભરતા. તારી મુસતીને આયા સમયા નાવા દેતી નહીં મારા બાપ નાના બાપા નાના દીદી પણ વાળી જોજો આ તારા પહોળ ક્ષેત્ર તે નહીં. અને દેવી મારા બાપ નાના બાપા પુનામની દેવી મારા બાપ વીરભલની દેવી બોલે આ મારી નાજ મારી વસ્તુને કહી દો. અરે મારી નાજ આજ મારી દુબળી વસ્તી જાણ લાગ માંડી જાય અને વિદેશની મારી વસ્તુ તો ગોવાળી નો મળી જાવ ને એટલે મને નાન બાપા બોલા મને દેવનું ખાધું ખોટું થાય મારી નાજ. દેવી તમારો રાગ દેવી સિવાય જગતની મારી પાસે જીવાય જગતમાં તમે લાલ પીળા થયા નખરો ગમે એટલા રૂપિયા હોય માયા ધન હોય તો આપણા બાપની દેવી સિવાય દળની દેવી સિવાય મારી પાસે દુનિયામાં કાંઈ નથી મારી. પણ દેવી ક્યારે સાંભળે કે ઘરની માલમાં દાદા ફરવા દાણો ન હોય એક રાત પાઈ હોય જેને ગરીબાઈ જોઈ છે મારા બાપ નાના બાપા તો ના ગયો. પણ દેવી દીકરા જમીન ખોડ હોય તો બાપા દેવી માંથી ઓળખો થાય બસ અમાર માયા ક્યાં જોઈ છે.
મારા સદાના એ દરવા માથે દુઃખ પડશે સત્યની માથે કસોટી પણ મારી નાય સત્યની માથે કસોટી આવે ધર્મ ના ઘેરે આવશે અને ડગલે પગ કસોટી એક દિવસ રાજા હરિશ્ચંદ્ર તારામતી પુત્રનું નામ રોહિત કાશીની બજારની માલકા વસાઈ ગયા એમ આપણા વડવા દેવી હાથ અને પોતાના હાડ હોવી દેવી ના નામનો બે ગોપેરી જન જીવન કાઢા દેવી ના નામનો બે પણ જેથી મારા બાપ નાનનો બાપ અને મારી માં ગુના એક દિવસ મારા બાપ બિલભંડી દેવી મારા દાદા નાના પર દેવી બાબા તમારી વસ્તી મારા દોર માથે હાજી આવે એક કાસા દોરનો ભરાગ લાગી ભાઈ મોતીડા ફરવાઈ જાય અને મારી વસ્તી તો કાચ ઉગવા દઉં મારી કોઈ પ્રદેશની ભૂમિઓ આવી જાય અને કોઈ વાંધો મળે કોઈ વાદીરો બની જાય અને તારી વસ્તી માથે લાગ માંડે ખોડિયાર બઢિયા પૂજે મારા દાદા ભૂતડા પણ મળી એક સમયે ઝાલાસરની જગ્યામાં મારા બાપ લમકાનો વ્યવહાર મારી ગોપી પટલા માની દેવી મારી માં લુલકીના રધની દેવી મારી રાહણ વહાણા વ્યવહારની દેવી મારી દેવળિયાની જૂની જગ્યાઓની દેવી મારા બાપ કહેલાની લાલ શ્રી ના હુકમની
હુકમની દેવી પવન વરને દિજામાં તે અમર આંબો ગઈ અને મારા પહેલાનો વ્યવહાર પાસે મારી વસ્તી આવી અને જગો કોરી મારી વસ્તીને છેતરી ઢાગી માંડી જાવ તે મને લુંગણી દેવીને ખોટ લાગી દે મારી નાય અહીં છે મારી વસ્તીની લઈ છે માયા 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 મણી માયા કિસ્મા હો પવન વરને દિજામાં મારા બાપ કહેલાની દેવી મારા દાદા લુંગણી દેવી વાગ સોમરી નાયના તપોરો મારો દાદા રખા વધુતા આ રાજકોટના રખા વધુતા અને પોપોની જગ્યામાં જો પોપો પાવો બનાવી દો અને અયોધ્યા નગરીની ગાદી નો બનાવી દઉં ને તેની મને લુંગણી દેવીને ખોટ લાગી સંસારના શોકની મરબા ગોપીના દીકરાને નનાવી અને મારી માં લુણકી ટપોરો મારા બાપ લુણકા પાસે આવી ઊભી રહી મારી હક લાય લાય મારા લુણકા તે જમણા પગનું ઠેબું મારી ગોપી પરના દીકરાને નનામીને બંધો તોડી અને 108 વર્ષની ઉંમર નો લખી દઉં ને તેથી મને હક કરીને ખાતું ખોટું થાય મારી કાળિયા ભૂરિયા ના મન દિલના મારા બાપ લુણકા દેવી મારા બાપ કહેલાની દેવી બોલી કે મારી વસ્તી પવન વરને દિજામાં હાથ પાડે અને એની પેલા તો નો મૂકી જાવ ને તેથી મને લુણગણી દેવીને મને ખોટ લાગી છે મારી નાય જય હો મારો વાલો વિહા દેવી તો સુખ દુખિયાનો વિહા ઘણી તો ઘણી અમને માં આ જગતમાં છે કે મારી વસ્તી બહુ દેવી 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 સો મહિને જેમ ગુજરી પાછી વળણ એમ મારા બાપ નાન બાપા બોરામાની દેવી વળાંક લીધું પણ દેવીને કોક વાળું ઝાડ પડે મારી દેવીને કોઈ વાળું જાણવું સાંભળે મારા બાપા વડા મારા દાદા નાના બાપા પુના માલી મારી બાવા મારી છત્રીની ઓ
મારી તરફ હું ને રાજ્ય કૃષ્ણની માયા પણ મારી નાય તો સનમન હકતરીને ડબો ન હોય કોઈ પેઢી માટે ભાઈ ભાઈ નો ભાવ જગતમાં કીધું કે ભાઈ મારા ભાવ ની દેવી મારી બધી રોજ નાયકના માતા બરાબર મારી ભૂતની રાજની દેવી દાની દેવી મારા બાપ ભાગુજી આઈ મારી કોઈ બાટ મારા બાપ ભાણિયાના ભગવા બેખની મારા બાપ નાનિયા હિરિયાના કાના તલમની આસી મારી નાય છે અને મારા બાપ ભાગુજી બાબા લાકડીના ટેકે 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 હાલતા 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 ખાંડિયા કુવા પાસે જઈને ઉભા અને દાદા બાપુજી બાબાએ મન વગડાની મલમાં પાણી માઈ કે ભાઈ આજે બધું કે પાણી હોય તો મારા પાણી પીવું અને ખાલી ગાડીની મલમાં જા પાણી વધવા જાય 18 ભોગની 20 વર્ષનો દીકરો મરેલો મારી માતા જીવી વાતો હારા દાદીનો મળ અને મારા બાપ બાપુજીના ખોળાની મલમાં મિલી દીધી કે આ ડોહો કે આ એને દેખાતો નથી એની પાસે દેવી છે તો અમને ખબર પડશે મારી નાયકની હિસાબ જો હિસાબ કે એક દી મારા બાપ બાપુજીની દેવી બોલી ને 100 દીકરા સમ હાથમાં કરી આપણે લે તારી સમય ઉમર તારો વખત આમ ના મારા માથે હાથ ફેરવો તમારા બાપ બાપુજી બાપાના બાવડા એવડા સોસનો માથો ઉભો થઈ દવા દેવ ઓલા ખાની જાગવા માંથી ખારું પાણી લાવો અમારી ના ખાની કુવો છે ખારો અમારી ભાણિયા ના ભગવા દેખની દેવી મરી પૂરી મારી ના દાદની દેવી મરી મારા થોરલાય ધાણની દેવી મરી રડની કુલાઈ દેવી કોઈ મારી વસ્તી પાસે આંગળી સીધી જાય અને તરવારનો વેરો લેવા ઊભી ન થઈ જાવ મારા રણની દેવીને મને કોઈ લાગી છે મારી નાય